કે રાજા ભોજ અને યુવાન પંડિત બંને વચ્ચે સંવાદ શરૂ છે. રાજા ભોજ છે એ નવા આવેલા આ બ્રાહ્મણ કે પંડિતની વિદ્વતા કેવી છે એની પરખ કરી રહ્યા છે. ત્યારે એ વિદ્વતાની પરખની અંદર ખરો ઉતરતો એવો આ યુવાન છે એ રાજાને એવા જ્ઞાનથી ભરેલા પ્રત્યુત્તર આપે છે. હવે સંવાદ અહીં સુધી આપણે સાંભળ્યો હતો કે ભોજ રાજા અને યુવક એવું કહે છે કે હું મુંગળ છું. તો ભોજ રાજા એમ કહે છે કે મુંગળ ઉપર શોભતું ફૂલ હું છું. હવે આગળ શું વાત થાય તે આપણે સાંભળીએ. પેજ નંબર 10 પર યુવક આગળનો સંવાદ છે વાંચી લઈએ. ભોજ રાજા કહે છે યુવકસ્ય પાંડિત્યમ અનુભૂય, એ યુવકની પંડિતાઈનો અનુભવ કરીને તર્હિ મુકટસ્ય ઉપરી શોભમાન પુષ્પમ અહમ, તો મુગટની ઉપર શોભતું ફૂલ હું છું. એવમ અહમ, આમ હું અધુના તવ ઉપરી સ્થાસ્યામિ, આમ હું હવે તમારી ઉપર રહીશ. યુવક કહે છે ભવાન યદિ પુષ્પમ ભવિષ્યતિ, ભવાન એટલે તમે, યદિ પુષ્પમ જ્યારે ફૂલ, ભવિષ્યતિ બનશો, તર્હિ અહમ ત્યારે હું, અપી પણ, ભ્રમરો ભૂત્વા ભમરો બનીને, તવ પુષ્પસ્ય ઉપરી, સંધિ છૂટી પડે છે, પુષ્પસ્ય ઉપરી એટલે પુષ્પ વત્તા ઉપરી, ફૂલની ઉપર, સ્થાસ્યામિ રહીશ. યુવક જવાબ આપે છે કે ભવાન પુષ્પમ ભવિષ્યતિ, જો તમે ફૂલ બનશો, તર્હિ અહમ અપી તો હું પણ, ભ્રમરો ભૂત્વા ભમરો બનીને, તવ પુષ્પસ્ય ઉપરી સ્થાસ્યામિ તમારા ફૂલ ઉપર રહીશ. જો રાજા છે ફૂલ છે તો યુવાન પંડિત કહે છે કે હું ભમરો છું. ભોજ કહે છે એવમ ભવાન દ્વિરેફો, એવમ જો એમ, ભવાન તમે, દ્વિરેફો ભમરો છો, તર્હિ અહમ સૂર્યમ ત્યારે હું સૂર્ય છું. ભોજ રાજા સંવાદ આગળ વધારતા કહે છે કે જો તમે ભમરો છો તો હું સૂર્ય છું. પુષ્પસ્ય અંતઃ, ફૂલની અંદર, સ્થિત ભ્રમરઃ રહેલો ભમરો, સૂર્યાસ્ત કાલે સૂર્ય અસ્ત થવાના સમયે, બંદી ભવતી બંદી થાય છે, અહમ અપી તો હું પણ, ત્વામ બંદી કરિષ્યામિ હું પણ તમને બંદી કરું છું. ભોજ કહે છે કે જો તમે ભમરો છો તો હું સૂર્ય છું. ફૂલની અંદર રહેલો ભમરો સૂર્યાસ્ત સમયે બંદી થાય છે તો હું પણ, ત્વામ બંદી કરિષ્યામિ હું પણ તમને બંદી કરીશ, તમને કેદમાં લઈશ. યુવક કહે છે અહો અરે, ભવાન સૂર્ય તર્હિ, સંધિયુક્ત શબ્દ છે અહીંયા, સૂર્ય તર્હિ, સૂર્ય પ્લસ તર્હિ, તમે સૂર્ય ત્યારે હું, મહાપ્રભાવી રાહુ. હવે યુવાન પોતાની જાતને રાજાથી પણ વધારે આગળ લઈ જતા કહે છે કે જો તમે સૂર્ય છો તો હું મહાપ્રભાવી રાહુ છું, મહાપ્રભાવી રાહુ ગ્રહ છું. રાહુ તું સૂર્યમ પ્રસ્તે, તું એટલે તો, રાહુ તું, રાહુ તો સૂર્યમ ગ્રસતે સૂર્યને ગળી જાય છે. યુવકે જવાબ આપ્યો કે અહો ભવાન સૂર્ય તરી, અરે જ્યારે તમે સૂર્ય છો તો અહમ મહાપ્રભાવી રાહુ, તો હું પ્રભાવશાળી એવો રાહુ છું. રાહુ તું સૂર્યમ ગ્રસતે, રાહુ ગ્રહ તો સૂર્યને ગળી જાય છે. ભોજ જવાબ આપે છે કિંચિત ઊંચે, કિંચિત એટલે કંઈક, ઊંચે મોટેથી. રાજા એ યુવાનના જવાબથી હવે કંઈક મોટા અવાજથી પ્રત્યુત્તર આપે છે. ભવાન રાહુ ચેત, એ પણ સંધિયુક્ત શબ્દ છે જેની અંદર 3 શબ્દ સમાયેલા છે. રાહુ વત્તા ચ વત્તા એત. અહમ રાહુ રૂપાય, હું રાહુના રૂપે, તું
તુભ્યમ દાનમ દાસ્યામિ, તુભ્યમ એટલે તમને, દાનમ એટલે કે દાન, દાસ્યામિ આપું છું. હવે રાજા ભોજ જાણે આ સંવાદને અહીંયાથી અટકાવવા માંગતા હોય એમ શું કહે છે મોટેથી કે તમે જો રાહુ છો તો હું રાહુના રૂપમાં તમને દાન આપું છું. દાન ગ્રહણે, દાનને લેવાથી તવાય ગર્વ, તમારો ગર્વ અભિમાન, નિશ્ચય શાંત ભવિષ્યતિ, નિશ્ચય એટલે ચોક્કસથી, નિશ્ચિતપણે, શાંત ભવિષ્યતિ એટલે કે શાંત બનશે, થશે. રાજા ભોજ હવે એવું કહે છે કે જો તમે રાહુ ગ્રહ છો તો હું તમને રાહુના રૂપમાં દાન આપું છું. અહીંયા દાનની વાત આવે છે કે રાજા છે હંમેશા પ્રજાનું રક્ષણ કરવા માટે હોય છે અને એ હંમેશા દાન આપનાર છે. તો અહીંયા રાહુના રૂપમાં રાજા એમ કહે છે હું તમને દાન આપીશ. કેશ્ચિત ઉચ્ચે, કંઈક મોટેથી, ભવાન રાહુ ચ એત, જો તમે રાહુ છો, અહમ રાહુ રૂપાય, હું રાહુના રૂપમાં તુભ્યમ દાનમ દાસ્યામિ, તમને દાન આપું છું. દાન ગ્રહણે, દાન લેવાથી તવાય ગર્વ, તમારો ગર્વ, નિશ્ચય શાંત ભવિષ્યતિ, ચોક્કસ શાંત બનશે. યુવક જવાબ આપે છે વિહસ્ય ચાતુર્ય, વિહસ્ય ચાતુર્યેણ, વિહસ્ય એટલે હસીને, હાસ્ય સાથે, ચાતુર્ય એટલે ચતુરતાથી, ચતુરતાથી હસીને. યુવક શું કહે છે યદિ ભવાન દાની તર્હિ અહમ સંતુષ્ટઃ. યુવક પણ એવો સરસ જવાબ આપે છે યદિ ભવાન, જ્યારે તમે દાની, દાની છો, દાતા છો, તર્હિ અહમ ત્યારે હું, સંતુષ્ટ, હું સંતોષી છું. જો તમે દાતા છો તો હું એનાથી સંતોષી છું. ભવત દાનસ્ય પ્રયાસઃ, તમારો દાનનો પ્રયત્ન નિષ્ફળ ભવિષ્યતિ, નિષ્ફળ જશે. એક બાજુ યુવક એવું કીધું કે જો તમે દાની છો તો હું ખરેખર સંતુષ્ટ છું. હવે એ કહે છે કે તમારો દાનનો પ્રયત્ન નિષ્ફળ થશે. કેમ કે સર્વતઃ, બધા જ પ્રકારે, અલુબ્ધ, અલોભી, અહમ એવો હું, ભવતઃ દાનમ ન ગ્રહિષ્યામિ, તમારા દાનને ન ગ્રહિષ્યામિ એટલે કે ગ્રહણ કરીશ નહીં. અહીંયા યુવક પોતાની જાતને અલોભી પણ કહે છે કે હું નિર્લોભી છું. તમે જો દાની છો તો મને સંતોષ છે, પરંતુ હું જો દાનને નહીં દઉં તો તમારો દાનનો પ્રયત્ન છે નિષ્ફળ જશે. યુવક જવાબ આપે છે વિહસ્ય ચાતુર્ય, ચતુરતાથી હસીને. યદિ ભવાન દાની, જો તમે દાની છો, તર્હિ અહમ સંતુષ્ટ, ત્યારે હું સંતોષી છું. ભવતઃ દાનસ્ય પ્રયાસ, તમારો દાનનો પ્રયત્ન નિષ્ફળ ભવિષ્યતિ, નિષ્ફળ જશે. કેમ કે સર્વત્ર અરુદ્ધ, બધા જ પ્રકારે અલોભી, અહમ એવો હું, ભવત દાનમ ન ગ્રહિષ્યામિ, આપના દાનને ગ્રહણ નહીં કરું, ગ્રહણ કરીશ નહીં. એવમ આમ ઉત્તરોત્તરમ, ઉત્તરોત્તર ધીરે ધીરે વિવાદ થયો, તે બંનેનો વિવાદ, ભોજ યુવકો મધ્યે, તે બંને ભોજ અને યુવકની વચ્ચે, યદા સંતોષસ્ય વિષય, જ્યારે સંતોષનો વિષય સમ ઉપસ્થિત આવે છે, તદા ત્યારે સમાગતે સંતોષે સર્વમ શાંતમ ભવતિ, સમાગતે એટલે કે આવે છે, સંતોષે સંતોષથી, સર્વમ બધું, શાંતમ ભવતિ શાંત થાય છે. જ્યારે સંતોષ આવે છે ત્યારે બધું શાંત થાય છે. આપણે કહે છે ને કે સંતોષી નર સદા સુખી, જ્યાં સંતોષ છે ત્યાં બધું સગળું શાંત હોય છે. એવો જ અહીંયા વિષય આવી જાય છે કે જ્યારે રાજા છે દાન આપવાનો પ્રયત્ન કરે છે, દાની તરીકે પોતાની જાતને જણાવે છે, ત્યારે લોકો કેમ કહે છે કે હું સંતોષી છું, કેમ કે સંતોષી નર સદા
સુખી છે. તો આમ બંનેની વચ્ચે જ્યારે સંતોષનો વિષય આવે છે ત્યારે સગળું શાંત થાય છે. ઇતિ વચન અનુસારમ, એ વચન મુજબ, વિવાદો અપી, એ આ વિવાદ અથવા ઝઘડો પણ સ્વયં એવ શાંત, સ્વયં એવ એટલે કે જાતે જ શાંત શાંત થાય છે. એવં ઉત્તરોત્તરમ, આમ ધીરે ધીરે વિવાદ થયો, તે બંને વચ્ચેનો વિવાદ ભોજ યુવકયો તદા, ભોજ અને યુવકની મધ્યે વચ્ચે, સદા યદા સંતોષસ્ય વિષય, જ્યારે સંતોષનો વિષય સમ ઉપસ્થિત એટલે કે ઉપસ્થિત થાય છે, સંતોષનો વિષય આવે છે, તદા ત્યારે સમાગતે સંતોષે સર્વં શાંતં ભવતિ, સંતોષ આવતા બધું શાંત થાય છે. ઇતિ વચન અનુસારમ, એ વચન પ્રમાણે, વિવાદઃ અપી સ્વયં શાંતઃ, વિવાદ પણ સ્વયમેવ જાતે જ શાંત થાય છે. તો અહીંયા આપણને ભોજ પ્રબંધની આ કથામાંથી લેખક એ જણાવે છે કે સંતોષ આવતા સઘળું શાંત બને છે. તો આગળના સંવાદમાં શું થાય છે? અંતે અંતે ચતુરમ જ્ઞાનેન ગુણેન ચ, ચતુર એવો યુવાન જે જ્ઞાનેન જ્ઞાનથી અને ગુણેન એટલે કે ગુણોથી, જ્ઞાનથી અને ગુણોથી ચતુર, ઉપેતમ તમ પંડિતમ, ઉપેતમ એટલે શોભતું, તમ પંડિતમ તે પંડિત, યુવકમ તે પંડિત યુવાન, પ્રણમ્ય ધારાધિપતિ, પ્રણમ્ય એટલે પ્રણામ કરીને, ધારા અધિપતિ ધારા નગરીના રાજા, ભોજરાજ અવદત્ત તે ધારા નગરીના રાજા ભોજરાજ બોલ્યા. હવે જ્યારે સંવાદની અંદર એ ઘટ પંડિત છે એ ખરો ઉતરે છે અને રાજાના પ્રશ્નોના એવા સુંદર જવાબ, જ્ઞાનથી ભરેલા સુંદર જવાબ આપે છે, ત્યારે એને ભોજરાજા શું કહે છે? અંતે ચતુરમ જ્ઞાનેન, અંતે જ્ઞાન અને ગુણોથી ચતુર એવા શોભતા તે પંડિત યુવાનને પ્રણામ કરીને ધારા દેશના રાજા ભોજરાજ કહે છે, અઈ ઘટ પંડિત, હે ઘટ પંડિત, ગુણ પૂજકે ગુણોના પૂજક, ધારા દેશે ધારા પ્રદેશમાં, ભવતઃ સ્વાગતમ અસ્તિ તમારું સ્વાગત છે. ભોજરાજા છે એ આપણે આગળ વાત કરી કે તે વિદ્યાપ્રિય, કલાપ્રિય એવા રાજા હતા અને પોતાની નગરીમાં દૂર દેશાવરથી આવનારા પંડિતોની પરખ કરતા. ખરેખર ભોજરાજા છે ન્યાયપ્રિય રાજા હતા અને સાથે એવા જે કંઈ પ્રશ્નો કે જે ગૂંચવણ ભરેલા હોય એવી સમસ્યાઓ અને વિવાદનો એ અંત લાવતા હતા. ત્યારે એમને આવા જે પંડિતો અને જ્ઞાનીઓ તજજ્ઞો છે એમની નગરીમાં એને સ્થાન આપતા, પણ એ પહેલા એની કસોટી કરતા. તો અહીંયા કસોટીમાં ખરા ઉતરતા એવા યુવાનને ભોજરાજા કહે છે, અહીં ઘટ પંડિત, હે ઘટ પંડિત અથવા હે સંપૂર્ણ જ્ઞાની, ગુણ પૂજકે ધારા દેશે, ગુણોના પૂજક એવા ધારા દેશમાં, ભવતઃ સ્વાગતમ અસ્તિ તમારું સ્વાગત છે. ભવાન વિજયી જાત, ભવાન એટલે આપ, તમે, વિજયી જાત વિજયી બન્યા છો, સંતુષ્ટ જનમ ન કોપી પરાજિતું અહર્તિ. રાજા બહુ સરસ વાત કરે છે કે સંતુષ્ટ જનમ, સંતોષ મનુષ્યને, ન કોઈ અપી કોઈ પણ નહીં, પરાજિતુમ એટલે કે હરાવી, અહર્તિ શક્ય છે. સંતોષી મનુષ્યને કોઈ પણ હરાવી શકતું નથી. યતો હિ ખરેખર, કારણ કે સંતોષ એવો પુરુષસ્ય પરમ નિધાનમ વર્તે. રાજા ભોજ એ પોતાની નગરીમાં આવનાર યુવકનું સ્વાગત કરે છે, એને પ્રણામ કરીને એવું કહે છે કે મારી આ ધારા નગરીમાં તમારું સ્વાગત છે, કે જે ગુણોની પૂજક છે, ગુણોની પૂજા કરનાર છે એવી ધારા નગરીમાં તમારું સ્વાગત છે, તમારો વિજય થયો છે. કેમ કે સંતુષ્ટ માણસને કોઈ હરાવી શકતું નથી. તમે સંતોષી છો, તમારો વિજય થયો છે. અને સંતુષ્ટ જનમ ન કોપી પરાજિતુમ અહર્તિ, સંતોષ
કોઈ પણ હરાવી શકતું નથી, કારણ કે ખરેખર સંતોષ એવ પુરુષસ્ય નિધનમ, સંતોષ જ મનુષ્યનો શ્રેષ્ઠ ખજાનો છે. આમ ભોજ રાજા છે એ અંતે એ ઘટ પંડિતનો આભાર માને છે. ભોજ રાજાના આજના સંવાદની અંદર આપણે જોયું કે ભોજ રાજાએ સૌથી પહેલા પોતાની આવનાર યુવકની પંડિતાઈનો અનુભવ કરીને શું કીધું કે જો તમે મુગળ છો, મુગળ ઉપર શોભતું ફૂલ તો હું છું, તો હું તમારી ઉપર રહીશ. તો યુવકે એવો જવાબ આપ્યો કે જો તમે ફૂલ છો તો હું ભ્રમરો બનીશ, કે ફૂલની અંદર ભ્રમરો છે એ રહે છે, તો હું પણ તમારી પર રહીશ. તો ભોજ રાજા એમ કહે છે જો તમે ભ્રમરો છો ને તો હું સૂર્ય છું, અને ફૂલની અંદર રહેલો એ ભમરો છે એ સૂર્યાસ્ત સમયે બંદી થાય છે, અને હું પણ તમને બંદી બનાવું છું. તો યુવક પણ એવો જવાબ આપે છે જો તમે સૂર્ય છો ત્યારે હું મહાપ્રભાવી રાહુ ગ્રહ છું, અને રાહુ ગ્રહ તો સૂર્યને પણ ગળી જાય છે. તો ભોજ રાજા એ પ્રત્યુત્તર સાંભળીને કંઈક મોટેથી એવું કહે છે કે જો તમે રાહુ છો તો હું રાહુના રૂપમાં તમને દાન આપીશ, કેમ કે દાન ગ્રહણ કરવાથી તમારો અહંકાર છે દૂર થશે. તો રાજા છે એ અહીંયા દાની તરીકે પોતાની જાતને દર્શાવે છે. તો રાજા છે એ અંતે અહીંયા સુધી કહે છે કે હું રાહુના રૂપમાં રહેલા તમને દાન આપીશ. ત્યારે દાનનો મહિમા વર્ણવતા એ યુવાન છે દાનનો મહિમા સમજતા કહે છે જો તમે દાની છો તો હું સંતુષ્ટ છું, પણ તમારો દાનનો પ્રયત્ન છે નિષ્ફળ જશે, કેમ કે બધા જ પ્રકારે હું અલોભી છું, તો હું તમારા દાનને લઈશ નહીં. તો આમ બંને વચ્ચેનો ઉત્તરોત્તર સંવાદ અટકે છે. ત્યારે સંતોષનો વિષય જ્યારે આવે છે ત્યારે આ સંવાદ છે એ અટકી જાય છે, કેમ કે સમાગતે સંતોષે સર્વમ શાંતમ ભવતિ, એ વચન મુજબ સંતોષ આવતા સઘળું શાંત થાય છે, અને સંતોષી નર સદા સુખી હોય છે. અંતે એ જે ઘટ પંડિત છે એ પોતાની પરખની અંદર કે કસોટીની અંદર ખરો ઉતરે છે, અને ગુણોથી અને જ્ઞાનથી શોભે છે. એવા ચતુર યુવકને રાજા ભોજ પોતાની નગરીમાં આવકારે છે અને એનું સ્વાગત કરે છે કે ખરેખર તમે વિજય બન્યા છો, અને ઘટપંડિત હું તમારું મારી ધારા નગરી જે ગુણ પૂજક છે, ગુણોની પૂજા કે સ્વાગતા કરનાર છે, આ તમારું સ્વાગત છે. અને સંતોષી મનુષ્યને કોઈ પણ વ્યક્તિ હરાવી શકતું નથી, સંતોષ જ મનુષ્યનો સાચો ખજાનો છે. આમ રાજા ભોજ છે સંતોષનો મહિમા આપણને જણાવે છે કે હંમેશા સંતોષી બનવું જોઈએ, અને સંતોષથી માણસ સુખી હોય છે. સંતોષ આવતા બધું શાંત થઈ જાય છે. તો રાજા ભોજે આપેલો એ સંદેશ કે આ પાઠનો સંવાદ આપણને અંત સુધી લઈ જાય છે અને પ્રેરણા આપે છે કે જીવનમાં સંતોષ રાખો, અને સંતોષથી ઘણું બધું શાંત થઈ જાય છે.